16 ઇંચના ટાયર આપ્યા છે, પ્લસ મેટલ બોડી છે, ચાર્જર ને રાખી શકો. મેઇન પોઈન્ટ કે 3.2 કિલોની બિગ મોટર આપેલી છે, હાઈ પરફોર્મન્સ કહેવાય. 60 you can see. હેલો એવરીવન, સો વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ રેડી ટુ રાઇડ. સો ફર્સ્ટ ઓફ ઓલ આજે હું આવી ગયો છું બિગોસ શોરૂમ ગોંડલ રાજકોટ. તો ઓલરેડી વિડીયો બનાવ્યો છે. મોસિન ભાઈ આપણી સાથે છે. મોસિન ભાઈ કેમ છે? મજામાં? બસ ફાઇન. તો આજે બિગોસનું જે નવું મોડલ રિસેન્ટલી રાજકોટમાં આવી ગયું છે, તો આજે બધી ડિટેલ્સ મોસિન ભાઈ આપશે. તો વિડીયો કરીએ સ્ટાર્ટ. ઓકે રે, ચાલો. ઓકે. હેલો ફ્રેન્ડ્સ, બિગોસનું નવું મોડલ D15 રાજકોટમાં આવી ચૂક્યું છે. તો આપણે એના વિશે હવે આજે થોડીક માહિતી લેશું. આ જે મોડલ D15 જે હાલમાં જ લોન્ચ થયું છે અને રાજકોટમાં આપણી પાસે ફૂલી સ્ટોક અવેલેબલ છે. આની અંદર બે મોડલ આવે છે, એક D15 અને એક D15 PRO. પહેલાં તો બેમાં ડિફરન્સ શું છે? તો આઈમાં મોબાઈલ કનેક્ટિવિટી નથી આવતી અને પ્રોની અંદર કનેક્ટિવિટી આવે છે. આ એક મેઇન ડિફરન્સ છે બે મોડલની અંદર. હવે આની આપણે આગળ માહિતી લઈએ તો આ ઇન્ડિયાનું પહેલું મેટલ બોડી બાઇક છે કે જે આખું મેટલ બોડી છે, પ્લસ 100% મેડ ઇન ઇન્ડિયા બનેલું છે. મતલબ કે આની અંદર કોઈ પણ પાર્ટ ઇન્ડિયાની બહારનો નથી, 100% મેડ ઇન ઇન્ડિયા બન્યું છે. પ્લસ 16 ઇંચના ટાયર આપ્યા છે, પ્લસ મેટલ બોડી છે અને 5 થી 5.5 કલાકનો ચાર્જિંગ ટાઈમ છે અને 115 કિલોમીટર પ્લસની ટ્રુ રેન્જ આપે છે. પ્લસ આની અંદર 500 કિલોની લોડ કેપેસિટી આપેલી છે કે જે 500 કિલો સુધી લોડ ખેંચી શકે છે. 3200 વોટની મોટર આપેલી છે અને 5260ની બેટરી છે. મોટર અને બેટરીના રેટિંગ IP67 છે અને હોટલમાં અહીંયા સુધી ગાડી ચલાવવાની છૂટ છે. નોર્મલી આપણે જે રીતે ગાડી સ્ટાર્ટ કરતા હોય રીતે ગાડી સ્ટાર્ટ કરવાની. અહીંયાથી તમને લાઇટિંગ ફીચર્સ આપેલા છે. અહીંયા બે મોડ આપેલા છે ડ્રાઇવિંગના, ઇકો અને સ્પોર્ટ. ઇકોમાં 50ની સ્પીડ પર ચાલે છે, સ્પોર્ટ્સમાં 65ની સ્પીડ પર ચાલે છે. અહીંયા ડિજિટલ મીટર આપેલું છે કે જેમાં તમને બધી ડિટેલ આપે છે, કેટલા પર્સન્ટેજ બેટરી છે, કેટલા કિલોમીટર રન કરશે એક્સેટ્રા. અહીંયાથી લાઇટિંગના ફીચર્સ છે, ઇન્ડિકેટર છે, હોર્ન છે, મોબાઈલ ચાર્જિંગની ફેસિલિટી છે, પ્લસ બેટરી આપેલી છે. જ્યાં તમે તમારું ચાર્જર ને રાખી શકો, પ્લસ રિમૂવેબલ બેટરી છે. અગર તમે ફ્લેટમાં કે રહેતા હોય તો આ રીતે તમે બેટરી કાઢી અને ઘર પર ચાર્જ કરી શકો છો. પ્લસ મેટલ બોડી છે. પ્લસ આની અંદર 5 કલર આવે છે અને બધા જ કલર આપણા શોરૂમ પર અવેલેબલ છે. અગર તમે ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે માંગતા હોય તો ગોંડલ રોડ ઉપર madhav TVS અને patel suzukiની સામે બિગોસ ગોંડલ રોડ શોરૂમ છે. જરૂરથી એકવાર ટેસ્ટ ડ્રાઈવ જરૂર લેજો અને થેન્ક યુ ધ્રુવીલભાઈ. ઓકે ફ્રેન્ડ્સ, એઝ યુ કેન સી, તો હવે આપણે ટેસ્ટ રાઇડ લઈએ છીએ. તો સૌથી પહેલાં બાઇકનું જે નામ સ્કૂટર છે D15 PRO તમે જોઈ શકો છો. તો એકદમ ન્યૂ લુકમાં બિગોસ કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે. ન્યૂ તો બેઝિક સ્પેસિફિકેશન અંગે આપી દઉં તો 16 ઇંચના અલોય વ્હીલ્સ, ટેલિસ્કોપિક જમ્પર તમે જોઈ શકો છો, ન્યૂ લુક, ફૂલ LED સેટઅપ આપેલું છે, LED ઇન્ડિકેટર્સ અને રિયરમાં 16 ઇંચના અલોય વ્હીલ આપેલા છે. ફ્રન્ટ એન્ડ રિયર બે સાઈડ આપેલા છે અને મેઇન પોઈન્ટ કે 3.2 કિલોની બિગ મોટર આપેલી છે, હાઈ પરફોર્મન્સ કહેવાય. બાકી એઝ યુ કેન સી ધ LED ઇન્ડિકેટર્સ, LED લાઇટ અને D15 PRO અને D15
D15 આ બે મોડલ છે. આપણે પ્રો મોડલની ટેસ્ટ રાઇડ લઈ છે અત્યારે, તો ચાલો આપણે ટેસ્ટ રાઇડ લઈશું તો વધારે આઈડિયા આવશે કે એકચ્યુઅલમાં પ્રોડક્ટ છે શું છે. સૌથી પહેલાં એઝ યુ કેન સી, તો ઇગ્નિશન કરું સ્ટાર્ટ, આઈ મીન સ્વિચ ઓન કરી, ત્યારબાદ ઘોડીને આપણે ચડાવશું. ઓકે, તો સ્ટાર્ટિંગમાં ડિજિટલ ડિસ્પ્લે આપેલી છે, બહુ સારી લાગે છે. સ્ક્વેર ટાઈપ ડિઝાઇન છે, મિરર બી સ્ક્વેર ટાઈપ. સો સ્ટાર્ટ કર્યું. હવે આપણે ઇકો મોડમાં સૌથી પહેલાં ટ્રાય લેશું. તો બ્રેક દબાવવાની લેફ્ટ સાઈડ અને સેલ્ફ સ્ટાર્ટની જેમ સ્ટાર્ટ કરવાનું થશે. તો યુ કેન સી ડી આવી ગયું છે, ડ્રાઇવિંગ મોડ. આ ગિયર્સ તો છે નહીં એટલે એ આ કંઈ ડિસ્પ્લેમાં આવશે નહીં. આ તમને બેટરીના રેન્જ બતાવે છે, કેટલી ચાર્જ કરેલી છે, એ તમને સ્પીડ. ઓકે, સો સૌથી પહેલાં વેઇટ કે તો 110 110 કિલો સ્કૂટરનો વેઇટ છે, તો એક્ટિવા જેવું જ આપણે કહી શકાય. સો સ્ટેબિલિટી તમને સારી મળી શકે છે. અહીંયાથી આપણે લાઇટ્સ, યસ. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ ઇકો મોડ. ઓકે, તો ચાલો. ઓકે, સો ઇકો મોડ ફૂલ એક્સેલેટર, પિકઅપ સારું છે. ઓલમોસ્ટ 40 તો ટચ થઈ ગયું હતું ઇકો મોડમાં. સો લેટ્સ સી. 3.2 કિલોની મોટર અને બેટરી છે 52 વોટ ને 60 એમ્પિયર, 52-60 જે કહેવાય છે. અને રેન્જ ઓલમોસ્ટ 110 કિલોમીટર આપે છે ઇકો મોડમાં. અને સ્પોર્ટમાં થોડીક ઘટી શકે છે, બટ ડિપેન્ડ્સ ઓન ડ્રાઈવ, તમે કઈ રીતે ચલાવો છો. તો ઇકોમાં ફૂલ એક્સેલેટર રાઈટ નાવ કેટલું છે? 50, યસ, ઓલમોસ્ટ 50, બટ વી હેવ ટુ સ્ટોપ ડ્યુ ટુ સિગ્નલ. કમ્ફર્ટેબલ સારું છે, સીટ હાઇટ બી પરફેક્ટ છે લેડીઝ માટે બી. બાકી ઓવરઓલ પરફોર્મન્સ વાઇઝ ઇઝ ટુ ગુડ. એક પ્રોબ્લેમ કહી શકાય કે ડેકીમાં આપણને બેટરી છે, બટ ડેકીમાં યુઝ કરી શકે એવું છે નહીં બહુ, બિકોઝ ઓફ એક્સટર્નલ બેટરી આપણે બહાર બિગ સાઇઝ બેટરી આપેલી છે, તો ડેકીનો જો એટલો યુઝ થઈ શકે એમ નથી. સો એક લિટલ બેક ડ્રોબેક કહી શકાય, બટ ફૂટ રેસ્ટની બહુ સ્પેસ ઘણી બધી અવેલેબલ છે, તો ત્યાં તમે કોઈ બી સામાન રાખી શકો છો. ઓકે, સો બાકી અધરવાઇઝ વેઇટમાં થોડુંક સ્ટેબિલિટી સારી છે અને ઓવરઓલ ગુડ પરફોર્મન્સ મને અત્યારે લાગ્યું. હવે આપણે સ્પોર્ટ્સ મોડમાં ચેક કરશું. સો યુ કેન સી સ્પોર્ટ્સ મોડ ઇઝ એક્ટિવ. બાકી તો ઇઝ યુ કેન લાઈવ, યુ કેન સી. મેઇન બેનિફિટ આપણે કહી શકીએ કે 16 ઇંચના બિગ સાઇઝ અલોય વ્હીલ્સ જે સ્કૂટરમાં આપેલા છે, સો એકદમ બાઇક જેવું પરફોર્મન્સ આપી શકે એમ છે. સો તમે ગમે તેવા રોડ ખાડામાં બી તમે લઈ જઈ શકો, તો કંઈ પ્રોબ્લેમ આવું નથી એઝ કમ્પેર ટુ અનધર ઇલેક્ટ્રિક વ્હીકલ સ્કૂટર સ્પેશિયલી. બિકોઝ ઓફ 16 ઇંચ બહુ સારું એ બિગ સાઇઝ કહેવાય. સો હવે આપણે થોડુંક ક્લાઇમ્બમાં ટેસ્ટ કરાવશું ઓવર બ્રિજ, સો વી કેન ગેટ maximum performance of this scooter. બટ ટ્રાફિક છે તો ટેસ્ટ થાય એવું છે નહીં. ઓકે, લેટ્સ સી. યસ, ઇટ્સ ગુડ ટોર્ક. સી સ્લોપ છે, બટ વી કેન સી ફૂલ થ્રોટલ. You can see. Wow, it's too good. By the way, brake is working all good, no any problems. ઓહો, ખાડા બી લઈએ આપણે, પણ telescopic work is good. You can see 55, 60, yes. Full throttle is on sports mode. You can see the brake, oh yes, working good. Both brake working good. So it's worth. અને પ્રાઇસની વાત કરીએ તો જે D1 Pro છે, D15 Pro ઓલમોસ્ટ
1,40,000 1,40,000 પ્રાઇસ છે. એમાં તમને 20,000ની સબસિડી રાઇટના આ ટાઈમે મળે છે, તો અમે 1,20,000 તમને પડે. જે D15i છે એ તમને 1 લાખમાં અવેલેબલ થઈ જશે. તો બિગોસ શોરૂમ ગોંડલ રોડ તમે વિઝિટ કરજો, તો બધી ડિટેલ્સ મળી જશે. ઓકે, તો મસ્ટ વિઝિટ, અને એડ્રેસ અને ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો ચેક કરી લેજો. સો કે 500 kgની કેપેસિટી કંપની કહે છે, તો 500 કિલો તમે લોડ તમે ખેંચી શકો છો એવું કંપની કહે છે. તો ઇટ્સ ગુડ પોઈન્ટ યાર, 500 kg ઇઝ નોટ સ્મોલ અમાઉન્ટ. સો it's a good bike, I mean e-scooter. So do come here and check out the test at Bgauss D15 PRO. So okay, so I hope video મજા આવી છે, તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો ભૂલતા નહીં. Okay friends, so must scooter છે. You can see the red color, it's looking very good and nice and hot. So it's a new look, so must visit Bgauss Gondal Road, Rajkot. You can see. Okay, તો ચલો. ઓકે ફ્રેન્ડ્સ, તો મોસિન ભાઈ આપણને બધી ડિટેલ્સ આપી, તો પ્લીઝ હવે એકવાર બિગોસ આવો શોરૂમ ગોંડલ રોડ રાજકોટ, તો એકવાર વિઝિટ લ્યો, તમને આઈડિયા આવશે કે ન્યૂ મોડલ ખરેખર બહુ સારું છે. તો એકવાર વિઝિટ લ્યો. ઓકે, તો ટેસ્ટ અવેલેબલ છે નહીં મોસિન? યસ યસ. તો એકવાર વિઝિટ કરો અને બિગોસ ગોંડલ રોડ. ઓકે, તો ખાસ ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલા છે, ડાયરેક્ટ તમે કોલ બી કરી શકો છો. તો થેન્ક યુ મોસિન ભાઈ. થેન્ક યુ. ચાલો. Yeah.